गुजराती रंगभूमिना कलाकार चारुबेन पटेल नु अवसान थयु। तेओ दूरदर्शन पर प्रसारित धारावाहिक एक डालना पंखी थी लोकोमां खूब ज जाणीता बन्या हता। आ सीरियल मां कला सांगणी नु पात्र भजवी अने चारुबहेन ने खूब ज लोकचाहना मेळवी हती। आ साथे ज मामा नु घर केटली सीरियल मां पण तेमणे महत्वनो रोल भजव्यो हतो। तेमणे पोतानी कारकिर्दी नी शरूआत 1961 मां एकांकी थी करी हती। त्यारबाद 1964 मां तेमणे रंगभूमि मां प्रवेश कर्यो हतो અને તેમનું પ્રથમ નાટક મળેલા જીવ હતું। ચારુબેન પટેલે પી ખરસાણી સાથે કામ કરી ખૂબ જ ઓળખ ઊભી કરી। ચારુબેન પટેલે દીકરીનો માંડવો, મહિયરની માયા, પાનેતર ઓઢ્યું તારા નામનું, હાજરા હજૂર હનુમાનજી, જાગતી જ્યોત માં ચુડેલની, માંડવડા રોપાઓ મહારાજ, લીલુડી ધરતી જેવી અનેક ફિલ્મો પણ કરી છે। તેમણે સોલિવૂડ રત્ન, ગૌરવ પુરસ્કાર જેવા અનેકવિધ એવોર્ડથી સન્માનિત પણ કરવામાં આવ્યા। રંગમંચના કલાકાર ચારુબહેન પટેલના અવસાનને પગલે ચાહકોમાં શોકનું મોજું ફરી વળ્યું। માછીમારો માટે માછલી પકડવી ક્યારેક માથાનો દુખાવો પણ બની જતી હોય છે। આકરી મહેનત, મતદરિયે પહોંચી અને માછલીઓ નહીં મળતા વિલા મોઢે માછીમારો પરત ફરતા હોય છે। ત્યારે ઇન્ડિયન સ્પેસ રિસર્ચ ઓર્ગેનાઇઝેશન દ્વારા એક ખાસ પ્રકારનું ડિવાઇસ તૈયાર કરવામાં આવ્યું, જે માછીમારો માટે એક સાથે અનેક રીતે ઉપયોગી સાબિત થશે। ઇસરોએ ટુ વે MSS ટર્મિનલ નામની એક ટ્રેકિંગ બોટ ટ્રેકિંગ સિસ્ટમ બનાવી છે, જે સાગર ખેડૂઓ માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે। એક સાથે અનેક ફાયદા આપતું આ ડિવાઇસ દરિયામાં માછીમારોને કયા વિસ્તારમાં વધુ માછલીઓ મળી શકે એવા ફિશિંગ ઝોનની જાણકારી આપશે। આ સાથે જ સાયક્લોન જેવી આફત સમયે દરિયામાં માછીમારી કરતા માછીમારોને એલર્ટ પણ કરશે। તેવી જ રીતે દરિયામાં માછીમારી કરતા માછીમારોને ઇન્ટરનેશનલ બોર્ડર ક્રોસ ન થઈ જાય તે અંગેનું પણ વિશેષ એલર્ટ આપશે। ઉલ્લેખનીય છે કે હાલ તમિલનાડુ સરકારને આ ડિવાઇસ આપવામાં આવ્યું છે। ત્યારબાદ હવે ગુજરાતમાં પણ 1,00,000 ફિશિંગ બોટમાં આ પ્રકારની સિસ્ટમ ફરજિયાત લગાવવાનું આયોજન કરાયું છે। ये डिवाइस बेसिकली ये टेक्नोलॉजी क्या है, बेसिकली ये एक तरह से फिशरमैन का लोकेशन पॉइंट पॉइंटिंग डिवाइस टाइप है। तो उस केस में क्या है कि फिशरमैन समंदर में किस अपनी नाव से किस लोकेशन पे हैं करंटली, वहाँ पे कभी कभी बॉर्डर क्रॉसिंग वाला वो हो जाता है एपिसोड, एंड लोकेशन डिज़ास्टर मैनेजमेंट के हिसाब से भी ज़रूरी हो जाता है। तो ये इससे उनको ट्रैक करने में हमें सहायता करेगा, ताकि जैसी वो कोई लोकेशन अप्रोच कर रहे हैं जहाँ उनको नहीं जाना है, कोई डेंजरसली क्लोज कोई मैरिटाइम बॉर्डर के पास या कोई डिज़ास्टर आने वाला है, तो उस केस में ये डिवाइस कंटिन्यूसली मतलब थोड़ी थोड़ी देर में अपनी लोकेशन सेंट्रल उसमें हब पे भेजता रहता है, सेंट्रल स्टेशन पे, एंड उसके मदद से उनकी लोकेशन की ट्रैकिंग होती रहती है। ये एक सैटेलाइट के माध्यम से होगा। देन उसके बाद में वो डिटेक्ट अगर करते हैं कि जो जियो फेंसिंग है उसको, जो हमारी बाउंड्री है उसको क्रॉस करने जा रहे हैं या फिर कोई आपदा आने वाली है, उस हिसाब से वो लोग उनको अलर्ट कर देते हैं। ये डिवाइस है मोबाइल से जुड़ा होता है कैसे? ये ब्लूटूथ से जुड़ा रहता है मोबाइल से। एंड्रॉयड ऐप इसरो ने डेवलप की है, ये पूरा पैकेज टेक्नोलॉजी इसरो ने डेवलप की है, उसको हम मार्केट कर रहे हैं। तो इसमें बेसिकली ये है कि एंड्रॉयड के माध्यम से, ऐप के माध्यम से, ब्लूटूथ से ये डिवाइस मोबाइल से कम्युनिकेट करता रहता है। वो ऐप का नाम क्या है? ऐप का नाम अभी नहीं है, उसका कोई नाम आया क्योंकि उसका APK अभी बना ही है। हम टेक्नोलॉजिकली जैसे यहाँ पे डेमोन्स्ट्रेट आपने देखा होगा, तो अभी उसको उस पर डालना बाकी है इसरो। और कौन कौन से बेनिफिट, जैसे कहाँ पे मछलियाँ हैं, कौन से सी फिश जोन कहाँ कहाँ है, तो वो भी पता चल जाता है, वो क्या है? जी हाँ, पोटेंशियल फिशिंग जोन के जो रहता है टर्म, उसके लिए हम वो यूज़ करते हैं कि जहाँ पे मछलियाँ रहती हैं वो किन्हीं सैटेलाइट्स के माध्यम से हमें डेटा मिल जाता है कि ये मछलियों का यहाँ पे इस समय जोन है, इस समय यहाँ पे पॉपुलेशन है, तो उसकी जानकारी उस ऐप के माध्यम से उन तक पहुँचाई जा सकती है मछुआरों तक। वो कैसे पता चलता है और कैसे वर्क करता है वो वाला? ऐसे वर्क करता है कि उसमें एक सैटेलाइट होता है जिसको अर्थ ऑब्जर्वेशन सैटेलाइट बोलते हैं, तो उसके माध्यम से ये फाइटोप्लैंकटन जो होती है उसकी लोकेशन पता कर लेते हैं। फाइटोप्लैंकटन जहाँ पे सबसे ज़्यादा होती है, मछलियों के वहाँ होने की सबसे ज़्यादा संभावना होती है। कब ये डिवाइस बनाया था इसरो ने और अब तक कितने लोगों को, कितने फिशर को ये फिशरमैन को दिया गया है क्या? ये डिवाइस कब बना था? ये तो टेक्नोलॉजिकली इसरो ने डेवलप किया था, उसकी तिथि मुझे निश्चित पता नहीं, लेकिन अब से लगभग 1 साल पहले
इसरो ने इसको इसमें तमिलनाडु गवर्नमेंट को 5,000 ऐसे इंस्टॉल करने के लिए इनको दिए थे। ગુજરાતના શહેરોની સાથે હવે તો ગામડાઓમાં પણ ખાવા પીવાની દુકાનો અને લારીઓ જ્યાં જુઓ ત્યાં જોવા મળતી હોય છે, તો બીજી બાજુ જાણીતી રેસ્ટોરન્ટો અને ફૂડ ચેઇનમાંથી ઈયળો અને વંદા નીકળવાની ઘટના અવારનવાર સામે આવતી હોય છે। ત્યારે આજે અમદાવાદની જાણીતી રેસ્ટોરન્ટ બ્રિટિશ પિઝાના સલાડમાંથી ઈયળ નીકળી હોવાનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે। શહેરના વસ્ત્રાલ વિસ્તારમાં આવેલા બ્રિટિશ પિઝાના સલાડમાંથી ઈયળ નીકળી હતી। આ ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયામાં હાલ ઘણો જ વાયરલ થઈ રહ્યો હતો। આ વિડીયો સામે આવતાની સાથે જ લોકોમાં ઘણો જ રોષ જોવા મળી રહ્યો છે। આ બ્રિટિશ પિઝા નામની રેસ્ટોરન્ટ વસ્ત્રાલ ગામ મેટ્રો સ્ટેશન પાસે આવેલી છે। બ્રિટિશ પિઝાના વાયરલ વિડીયોમાં દેખાઈ રહ્યું છે કે એક વ્યક્તિએ અનલિમિટેડ પિઝા પહેલા ત્યાં રાખેલું સલાડ ખાવાનું શરૂ કર્યું હતું। તેમણે એક પ્લેટમાં સલાડ લીધું જેમાં સફેદ રંગની નાની ઈયળ ફરતી દેખાઈ રહી છે। બહારનું ખાવાના શોખીનો હવે ખરેખર ચેતી જવાનો સમય આવ્યો છે। બહારનું ખાવાના અભરખા બીમાર પાડી શકે છે। અમદાવાદના ન્યૂ રાણીપમાં આવેલી રિયલ પેપ્રિકાના બર્ગરમાંથી ઈયળ નીકળતા હડકંપ મચી જવા પામ્યો હતો। સમગ્ર ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે। બિલાડીના ટોપની જેમ જગ્યા જગ્યા પર ઊભી થઈ રહેલી હોટલ રેસ્ટોરન્ટમાં ખાવાનું કેટલું ગુણવત્તાયુક્ત છે તેની ચકાસણી કરવી પણ એટલી જ જરૂરી બની ગઈ છે। મનપાનું આરોગ્ય વિભાગ માત્ર નમૂના લઈ અને દંડ કરવા સુધીની કાર્યવાહી માત્ર કરે છે, ત્યારે લોકોના સ્વાસ્થ્ય સામે મોટું જોખમ ઊભી કરતી આવી ખાણીપીણીની દુકાનો સામે ક્યારે કડક કાર્યવાહી થશે તે મોટો સવાલ છે। આ પ્રકારની તમને પણ કોઈ ફરિયાદ હોય તો કોર્પોરેશનના 155303 નંબર પર ફરિયાદ કરી શકાય છે। બનાસકાંઠાના થરાદ પંથકમાં મોતની સવારીનો વિડીયો વાયરલ થયો છે। શટલ ચાલકો ઓવરલોડ પેસેન્જરો ભરી મોતની સવારી કરતા હોય તેવો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે। બનાસકાંઠાના પાલનપુર, દાંતા, વડગામ અને દાંતીવાડી પંથકમાં જિલ્લા ટ્રાફિક પોલીસની રહેમ હેઠળ બેફામ ખીચોખીચ પેસેન્જરો ભરી સવારી કરી રહ્યા છે, છતાં ટ્રાફિક પોલીસ આંખાડા કાન કરી રહી છે। વહેલી તકે આવા શટલ ચાલકો સામે કાર્યવાહી કરવામાં આવે તેવી લોકોમાં માંગ ઉઠી છે। જિંદગીથી કંટાળી ગયો છે, એકલું જીવન જીવી કંટાળી ગયો છે। મારા મોત પાછળ મારી પત્ની અને મારા સાસુ સસરાનો સાથ છે। એ લોકોએ મને એકલો પાડી મારી બધું છીનવી લીધું છે, મને જીવન એકલા જીવા પર મજબૂર કરી દીધેલો છે। મહેરબાની કરી એ લોકોને સજા આપજો। મારું મકાન મારા બાપના પૈસાનું છે, એમાં મારી બહેનો અને મારા ભાઈનો હક છે, એ વેચી અને એમને અડધા ભાગે બધાને સરખા ભાગે વેચી આપજો। હું મારું જીવન એકાળતા વાયાથી કંટાળીને ટૂંકાવું છું, મને માફ કરજો અને એ લોકોને સજા આપજો। બસ મારી આટલી પ્રાર્થના છે, મારી બેન ભાઈઓને એ લોકોને આ મકાનમાં હરકા ભાગે વેચી આપજો। એ લોકો મારા પાસેથી સામાન બી ઘરમાંથી બધો લઈ ગયા છે અને મને એકલો મૂકી અને આ ઉંમરે મને તડપવા માટે છોડી મૂક્યો છે। એટલામાં છે હું કંટાળી ગયો છે જીવનથી, એકલતા જીવનથી, તો આ લોકોને સજા આપજો। મારું જીવન હું અહીંયા ટૂંકાવું છે, હું કંટાળી ગયો છે આ લોકોથી। આ લોકો મને વર્ષોથી મેં લગ્ન કર્યા ત્યારથી મને ત્રાસ આપ્યા કર્યો છે અને બધી છોકરીઓને એના બાપે આવી રીતના હેરાન કરી અને આવી રીતના જિંદગી બધાની બરબાદ કરેલી છે। એમનો રેકોર્ડ તમે જોઈ દેજો સાહેબ, મહેરબાની કરી અને આ લોકોને સજા આપજો। મારા મકાન પર મારા બહેનો અને મારા ભાઈનો હક છે, મારાથી કશું થયું નથી એ લોકોનું અને આએ મને કશું કરવા નથી દીધું। મારી પત્નીએ એનું અને છોકરીઓને મારી વિરુદ્ધ કરી દીધી છે અને મને એકલો પાડી અને મને દુઃખી દુઃખી કરી મૂકેલો છે। હવે મને અહીંયા ગાડી આ ઉંમરે એકલો રાખી અને મને આવી રીતના ગૂંચવેલો છે, મારાથી એકલું જીવન જીવાતું નથી। મારી તબિયત સારી રહેતી નથી, કોઈ દિવસ મને ફોન કરતી નથી અને મને કોઈ દિવસ મારા ખબર અંતર પૂછતી નથી। મને એકલો રાખી અને મને હેરાન હેરાન કરી મૂકેલો છે। મારા મકાનના કાગળિયા કબાટમાં મૂકેલા છે ને એના બેન વિજયભાઈ, તમે એ કબજે કરી લેજો અને એનો હક એને મારી પાસે જબરજસ્તી લખાવી અને ઇમોશનલી રીતે મને બ્લેકમેલ કરી અને મને આવી રીતના કરેલું છે, તો મને માફ કરી અને એ લોકોને એ સજા આપજો। ભગવાન બધાને સુખી રાખે એવી પ્રાર્થના કરું છું। મને જીવનથી ખરેખર ખૂબ જ ત્રાસી ગયો છું, આ લોકો મને વારંવાર હેરાન કરે છે
અને મને બહુ દુઃખી કરે છે. હું થાકી ગયો છે આ લોકોથી, તો મહેરબાની કરીને મારા મકાનમાંથી, હજુ એ લોકોની દાન જ મારા મકાનમાં છે અને એના મા બાપને રાખવાના લીધે મને એકલો પાડી અને મારી છોકરીઓને બી મારી વિરુદ્ધ કરી મૂકેલા છે એ લોકોએ, અને મારી છોકરીઓને ખોટી રીતે ચરાવી અને એ લોકોને મારી વિરુદ્ધ કરેલી છે. છોકરીઓને પણ મારા વિશે ચરાવી અને એની માએ બધાને મારા વિશે ચરાવીને એ લોકોને વિરુદ્ધ કરેલા છે અને મને એકલો પાડીને મને એકલો જીવા પણ મજબૂર કરી દીધો. 3 વર્ષથી મને છોડીને જતી રહી છે, મને નથી ફોન કરતી કે નથી કશું કરતી અને મને એકલો જીવા માટે મજબૂર કરી મૂકેલો છે. એટલે હું આ મારું જીવન ટૂંકાવું છે. જય શ્રી કૃષ્ણ.